નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજીમાં રસાયણ વિજ્ઞાનનું પ્રકરણ નંબર 3 ધાતુ અને અધાતુઓનો ઓનલાઈન લેક્ચર નંબર 2 નો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. આપણે ઓનલાઈન લેક્ચર નંબર 1 ની અંદર ધાતુના ભૌતિક ગુણધર્મો જોયા, જુદી જુદી પ્રવૃત્તિ સાથે વિડિયો સાથે આપણે પ્રવૃત્તિનો અભ્યાસ કર્યો અને પીડીએફ ફાઇલની અંદર પણ ડબલ પ્રશ્ન હતા. 5મો, 6થો, 6થો, 7મો, 7મો, 8મો, 9મો, 10મો, 10મો, 11મો. તો પ્રશ્ન બે છે કે પ્રશ્ન એક જ હતો, જવાબ એકનો એક હતો, જાણે કે પ્રશ્નનું સ્વરૂપ બદલાઈ જાય છે પણ જવાબ એનો એ છે. એટલે 5મો અને 6થો જે પ્રશ્ન હતો એ બંનેના પ્રશ્ન અલગ હતા પણ જવાબ એક જ છે. આમ બંનેનો અભ્યાસ કરી એટલે તમે જ્યારે પીડીએફ ફાઇલમાં લખો છો ત્યારે 5મો અને 6થો પ્રશ્ન લખી અથવા કરી અને જવાબ એક જ લખવાનો. એટલે આપણને પરીક્ષામાં પૂછી શકાય છે કે પ્રવૃત્તિ પરથી પણ પ્રશ્ન પૂછી શકાય છે અને પ્રશ્ન આ રીતના જુદી રીતે પણ પૂછી શકાય છે. એટલે પીડીએફ ફાઇલમાં તમને એ મેન્શન કર્યું હતું કે તમે લખ્યું હશે, બરોબર છે. આજે આપણે ઓનલાઈન લેક્ચર નંબર 2 ની અંદર અધાતુના ભૌતિક ગુણધર્મોનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. તો અધાતુના ભૌતિક ગુણધર્મોની અંદર સૌથી પહેલા છે કે ધાતુઓ મોટાભાગે ઘન અને વાયુ સ્વરૂપમાં હોય છે, પણ અપવાદ રૂપે છે એવું છે કે બ્રોમિન છે, એક બ્રોમિન એવું છે કે આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. બાકી મોટા ભાગના જે તત્વો છે ઘન અને વાયુ સ્વરૂપે જોવા મળે છે, જ્યારે એક જ છે બ્રોમિન પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ઘનની અંદર કાર્બન, સી, સલ્ફર, એસ અને આયોડિન, આઈ, આ જે ત્રણ જે છે મુખ્ય છે અધાતુની અંદર. એની અંદર તમે જુઓ છો કે આના જે ગુણધર્મ જે છે, બરોબર છે, તો ઘનની અંદર આ ત્રણ મુખ્ય છે, બરોબર છે. તો પ્રવાહીની અંદર આ જોવા મળે છે, બાકીના બધા સલ્ફર ડાયોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ એ બધા આપણે વાયુની અંદર એનો સમાવેશ થઈ જાય છે. ત્રીજો મહત્વનો ભૌતિક ગુણધર્મ છે ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, પણ એમાં પણ અપવાદ છે. મોટા ભાગના તત્વો છે કે વિદ્યુતને ઉષ્માના અવાહક હોય છે, પણ જે કાર્બન છે, કાર્બનનું અપર રૂપ છે હીરો, બરોબર છે, એ અને કાર્બનનું અપર રૂપ છે ગ્રેફાઇટ. એ કાર્બનમાંથી બને છે અને અપર રૂપ છે હીરો અને ગ્રેફાઇટ. એમાં ગ્રેફાઇટ છે વિદ્યુતનું સુવાહક છે. એટલે આ પણ અપવાદ રૂપે છે, એટલે આપણે યાદ રાખવાનું રહ્યું, બરોબર છે. બીજો ગુણધર્મ છે કે અંદર ટીપાઉપણું અને તણાવપણું ગુણધર્મ ધરાવતો નથી. જે ધાતુની અંદર ટીપીને પતરા બનાવી શકતા હતા, તાણીને વાયર બનાવી શકતા હતા, એ બનાવી શકાતા નથી. ચોથો એનો ભૌતિક ગુણધર્મ છે ને ગલનબિંદુ નીચા હોય છે. એમાં પણ અપવાદ છે કે જે કાર્બનનું જે અપર રૂપ છે હીરો, એનું ગલનબિંદુ ખૂબ ઊંચું છે. એટલે કાચને કાપવા માટે હીરાનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે. એનાથી નક્કર વસ્તુ કે જેનું ગલનબિંદુ ખૂબ ઊંચું છે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને છેલ્લો છે કે રણકાર ઉત્પન્ન કરતા નથી, યાની કે આ ધાતુ પડે તો અવાજ ઉત્પન્ન થતો નથી, બરોબર છે. વાયુ સ્વરૂપમાં છે તો કોઈ અવાજનો સવાલ જ નથી. અને જે ઘન સ્વરૂપમાં છે સોડિયમ છે, પોટેશિયમ છે, કે એ કેવી છે કે નરમ હોય છે, એટલે પડે તો અવાજ આવતો નથી, એટલે રણકાર ઉત્પન્ન થતો નથી. તો આ બધા એના થઈ ગયા ભૌતિક ગુણધર્મ. અને અપવાદ આપણે ખાસ યાદ રાખવાના રહ્યા. પછી પ્રવૃત્તિ નંબર 3.8 છે રસાયણ વિજ્ઞાનની અંદર. ખાસ પ્રવૃત્તિમાંથી પ્રશ્ન પણ પૂછાય છે, 1 માર્કના પણ પૂછાય છે, 3 માર્કનો પણ પ્રશ્ન પૂછાય છે. તો ખાસ પ્રવૃત્તિનો પણ આપણે અભ્યાસ કરીશું. ઓક્સાઇડની એસિડિકતા અને બેઝિકતા, જે કે અધાતુ છે, અધાતુનો જે ઓક્સાઇડ બને છે કે અધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો એટલે અધાતુની ઓક્સાઇડ જે નિપજ બને છે, એ નિપજ એસિડિક છે કે બેઝિક છે એ નક્કી કરવાનું. તો સૌથી પહેલી છે કે મેગ્નેશિયમની પટ્ટી, બરોબર છે. મેગ્નેશિયમની જે પટ્ટી છે એ આપણે જોઈશું કે જગારા મારતી જ્યોતિ સળગે. જગારા મારતી એટલે દિવાળીની અંદર આપણે તારામંડળ જોયું હશે, તારામંડળ આમ ગોળ ફેરેલા આપણી આંખ કેવી અંજાઈ જાય, એ ટાઈપની જગારા મારતી જ્યોતિ સળગે છે. એ આપણે વિડીયોમાં જોઈશું આપણે. એવી મેગ્નેશિયમની પટ્ટીને હવાની એટલે ઓક્સિજનની હાજરીમાં ગરમ કરો તો MgO મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. આ જે રાસાયણિક સમીકરણ છે પ્રક્રિયામાં જે નિપજ બની જાય, નિપજ બન્યા પછી એને બેલેન્સ કરવું પડે. ખાસ આપણે આગળ શીખી ગયા મેગ્નેશિયમ 1, મેગ્નેશિયમ 1. ઓક્સિજનના 2 પરમાણુ છે, તો અહીંયા
પક્ષમાં લખી ન શકાય તો સહગુણકે સ્વરૂપ લખી શકાય 2 MgO. ઓક્સિજન નું બેલેન્સ કરતા આ બાજુ મેગ્નેશિયમ 2 થઈ ગયા તો અહીંયા મેગ્નેશિયમ ના આગળ 2 મૂકવા પડે. એ આગળના આપણા ચેપ્ટરમાં શીખી ગયા. એને શું કર્યું? રાસાયણિક સમીકરણને બેલેન્સ કર્યું. જે મેગ્નેશિયમ ઓક્સાઇડ બન્યો છે એ મેગ્નેશિયમ જે ઓક્સાઇડ છે એની અંદર આપણે લાલ લિટમસ પત્ર નાખીએ. લાલ લિટમસ પત્ર એ જે નિપજ છે એ નિપજની અંદર લાલ લિટમસ પત્ર અડાડો તો એ ભૂરું બની જાય છે. ભૂરું બને એટલે આપણે શું કહી શકાય કે મેગ્નેશિયમનો જે ઓક્સાઇડ બન્યો છે એ કયો એસિડિક ગુણધર્મ ધરાવે છે. બેઝિકતાની બી કસોટી કરી શકો છો. આ જે મેગ્નેશિયમ ઓક્સાઇડની અંદર ભૂરું લિટમસ અડાડો, ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર થશે નહીં. આ લિટમસ પત્ર ના હોય તો એ દ્રાવણ પણ હોય છે યુનિવર્સલ ઇન્ડિકેટર. એ મેગ્નેશિયમ ઓક્સાઇડની અંદર આપણે યુનિવર્સલ ઇન્ડિકેટરનું દ્રાવણ નાખો એટલે આપણને કેવું બનાવે? ભૂરું બતાવે. એનો રંગ ભૂરો થઈ જાય. ભૂરો થઈ જાય એટલે આપણને બતાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એસિડિક ગુણધર્મ બેઝિક ગુણધર્મ ધરાવે છે. બરોબર છે? બરોબર. એટલે મેગ્નેશિયમ જે ઓક્સાઇડ છે બેઝિક ગુણધર્મ ધરાવે છે. બરોબર છે? એટલે આપણે એ લાલ લિટમસ પત્ર ભૂરું બનાવે છે. ખાસ સુધારજો કે મેગ્નેશિયમની પટ્ટીને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. મેગ્નેશિયમની પટ્ટીની અંદર લાલ લિટમસ પત્ર નાખે તો ભૂરું થઈ જાય તો પોતે બેઝિકતાનો ગુણધર્મ ધરાવે. આમ ધાતુના ઓક્સાઇડની એસિડિકતા, ઓક્સાઇડની એસિડિકતા છે બેઝિકતા એ નક્કી કરી શકાય છે. તો આ જે પ્રવૃત્તિ છે એને એક આપણે નાનકડા વિડિયો દ્વારા નિહાળીશું. તો આપ સૌ આપણે વિડિયો નિહાળીશું. It's of metals and non-metals are acidic or basic in nature. For this, collect some rust and dissolve it in very little water. Shake the suspension well. If we dip a red litmus paper in the solution, what will happen? It will turn blue. If you remember, a basic solution turns red litmus into blue color. This means the solution is basic in nature. So, we can say metal oxide is basic in nature. Let us test one more metallic oxide. We burnt a magnesium wire in air and then collected its ash. This ash contains magnesium oxide. Now, let us add water to it. If we dip a red litmus in the solution, it will turn blue too. So, magnesium oxide is basic in nature too. Thus, we can say, in general, all metallic oxides are basic in nature. Now it's time to test whether non-metallic oxides are acidic or basic in nature. For this, let's take some sulfur in spoon and heat it. As soon as it starts burning, put it into a gas jar and cover it with a lid. The oxide produced in this reaction remains inside the jar. Next, we lift the lid little and pour water into it. The gas gets dissolved in that water. Now, can you guess the nature of the solution? If we dip a blue litmus in the solution, it will turn red. This means it is acidic. So, non-metallic oxides are generally acidic in nature. So, what is the chemical equation here? Here, sulfur reacted with oxide and produced sulfur dioxide. The chemical equation for it is S plus O2 is equal to SO2, where SO2 is sulfur dioxide. When sulfur dioxide gets dissolved in water, we get sulfurous acid. તો આપણે એનો રંગ ભૂરો થતો બતાવે છે. એ આપણે બેઝિકતાનો ગુણધર્મ ધરાવે છે.
તો આની આપણે ખાતરી થઈ ઓક્સાઇડની. હવે સલ્ફરનો પાવડર લેવાનો. સલ્ફરના પાવડરની ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવામાં આવે તો સલ્ફર ડાયોક્સાઇડ બની જાય છે. આ સલ્ફર ડાયોક્સાઇડ જે છે એની અંદર ભૂરું લિટમસ પત્ર મૂકીએ તો લાલ થઈ જાય છે, અને કે ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય એટલે એ પોતે સલ્ફર એ એસિડિકતાનો ગુણધર્મ ધરાવે છે. બરોબર છે. એટલે સલ્ફરની ઓક્સિજનની હાજરીમાં કરતા જે સલ્ફર ડાયોક્સાઇડ જે નિપજ મળે છે, એ નિપજની આ લિટમસ પત્ર વડે આપણે પ્રક્રિયા કરો તો એ ભૂરું લિટમસ પત્ર લાલ બની જાય છે. તો એ પણ આપણે જોઈએ છે કે એસિડિકતાની આપણે ફરક થઈ ગઈ. પછી આ જે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આપણને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, અને સલ્ફર ડાયોક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરો તો આપણને સલ્ફ્યુરિક એસિડ પ્રાપ્ત થાય છે. બરોબર છે. તો આમ સલ્ફરને આપણે ગરમ કરતા જે સલ્ફર ડાયોક્સાઇડ બને છે અને જે એસિડિકતા ગુણધર્મ ધરાવે છે એને પણ આપણે એક નાનકડા વિડિયો દ્વારા નિહાળીશું. Piece of phosphorus on a china dish. Burn the phosphorus with the help of a glowing splinter. Cover it with an inverted gas jar. You will observe that the gas jar gets filled with white fumes. Make the gas jar upright and pour some water into it and shake well. The white fumes dissolve in water. Now put a few drops of blue litmus solution into it. The color of the litmus changes to red. It shows that the oxide of phosphorus is acidic in nature. This experiment proves that non-metallic oxides are acidic in nature. વિદ્યાર્થી મિત્રો, આમ આપણે વિડિયો દ્વારા આપણે સલ્ફરની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા સલ્ફર ડાયોક્સાઇડ બને છે અને એ ભૂરું લિટમસ પત્ર લાલ બનાવે છે, જે એસિડિકતાનો ગુણધર્મ દર્શાવે છે. પ્રવૃત્તિ નંબર 3.9 ની અંદર આપણે ધાતુઓ હવામાં સળગે છે. બરોબર છે. સોડિયમ, મેગ્નેશિયમ. તારે શું થાય છે તો આપણે જોઈએ છે કે સોડિયમ છે સક્રિય ધાતુ છે, એ પીળી જ્યોતથી સળગે. ખાસ ટૂંકા પ્રશ્નમાં કોઈ સોડિયમ એ પીળી જ્યોતથી સળગે છે. મેગ્નેશિયમ જગારા મારતી જ્યોતથી સળગે છે. કોપર એ લીલાશ પડતા વાદળી રંગથી સળગે છે, અને એલ્યુમિનિયમ સફેદ જ્યોતથી સળગે છે. અને સળગ્યા પછી જે સફેદ પદાર્થ રહે છે એના કારણે આ બધા જ તત્વોની સપાટી સફેદ ચમકતી થઈ જાય છે. આ બધી વાદળી, પીળી અને સફેદ જ્યોતનો આપણે અનુભવ છે. જગારા મારતી જ્યોત એટલે શું તો એને પણ આપણે નાનકડા વિડિયો દ્વારા આપણે નિહાળીશું. Already we studied when magnesium ribbon is burnt in air to form magnesium oxide. Almost all metals combine with oxygen to form metal oxide. When copper is heated in air to form black copper oxide. Similarly, aluminum forms. મિત્રો, આમ વિડિયો દ્વારા આપણે જગારા મારતી જ્યોતિ કેવી રીતના સળગે છે એનો પણ આપણે અભ્યાસ કર્યો. હવે આપણે જોઈશું કે જુદા જુદા જે ધાતુ તત્વો છે એની પાણીમાં દ્રાવ્યતા કેવી હોય છે, અદ્રાવ્ય હોય છે કે દ્રાવ્ય હોય છે. એમાં કોપર, Fe આયન, ઝિંક, Zn, એલ્યુમિનિયમની આ ચાર તત્વોની આપણે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો અને જે નિપજ મળે એ નિપજ પાણીમાં અદ્રાવ્ય હોય છે. બરોબર છે. એટલે એની નિપજ પાણીમાં અદ્રાવ્ય હોય છે. જ્યારે મેગ્નેશિયમ, સોડિયમ આ બે ધાતુને હવાની હાજરીમાં સળગાવો અને એની જે નિપજ મળે છે એ પાણીમાં અદ્રાવ્ય હોય છે. એમાં જે સોડિયમ અને પોટેશિયમ ખૂબ જ સક્રિય ધાતુ છે, એને હવામાં ખુલ્લી રાખો તો સળગી જાય છે, પાણીમાં રાખો તો ધડાકા સાથે સળગે છે. તેથી બે ધાતુને કેરોસીનમાં રાખવામાં આવે છે. બરોબર છે. તો આમ ધાતુની પાણીમાં દ્રાવ્યતા અને અદ્રાવ્યતા છે. આપણે એની સક્રિયતા કે સૌથી વધારે સક્રિય ધાતુ તો કોણ? સોડિયમ, પછી મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, પછી એનાથી ઉતરતી ઝિંક, એનાથી Fe, પછી Pb, લેડ, અને સૌથી ઓછી સક્રિયતા કોની છે? કોપરની છે. આમ સક્રિયતા શ્રેણીનો જે ક્રમ છે એ પણ આપણે યાદ રાખીશું. બરોબર. જેમાંથી પણ ટૂંકો પ્રશ્ન પૂછી શકાય છે. આમ ધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો, નિપજ પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય છે એની પણ આપણે નાનકડા વિડિયો દ્વારા આપણે નિહાળીશું. Sodium
and potassium react vigorously that they catch fire if kept immersed in kerosene oil. Iron does not burn on heating, but iron filings burn vigorously when sprinkled in the flame of the burners. Copper does not burn, but the hot metal is coated with a black colored layer of copper dioxide. Silver and gold do not react with oxygen even at high temperature. What happens when metals react with water? Activity. Take small pieces of sodium, potassium, calcium, magnesium, aluminium, iron, and zinc separately in beakers containing half-filled cold water. Observe the metals react with cold water or not. Sodium and potassium react violent and exothermic with cold water that the evolved hydrogen immediately catches fire. Calcium is also reacting with water, but it is less violent. The heat is not sufficient for the hydrogen to catch fire. Calcium starts floating because the bubbles of hydrogen gas are formed. Magnesium does not react with cold water, so put it into hot water. It reacts with hot water to form magnesium hydroxide and hydrogen. It also starts floating due to the hydrogen gas sticking to its surface. Aluminium, iron, and zinc. આપણે ધાતુની પાણીમાં દ્રાવ્યતાનો આપણે અભ્યાસ કર્યો. હવે આપણે અભ્યાસ કરવાનો છે કે એસિડિક ઓક્સાઇડ. એસિડિક ઓક્સાઇડ કોને કહેવામાં આવે? કે જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને એસિડના ગુણધર્મો બનાવે છે, એસિડ બનાવે, તો તેને એસિડિક ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. કે જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને એસિડ બનાવે અને એસિડિક ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. એટલે એસિડની બનાવટ આપણે કહી શકાય કે કાર્બન ડાયોક્સાઇડની H2O પાણી સાથે પ્રક્રિયા કરો તો H2CO3 કાર્બોનિક એસિડ પ્રાપ્ત થાય છે. આમ કાર્બોનિક એસિડની બનાવટ થઈ ગઈ. આમ કાર્બોનિક એસિડની બનાવટમાં આપણે અધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને આપણે જે ઓક્સાઇડ છે પાણીમાં ઓગાળીને એસિડ બનાવી શકાય છે. તો આને આપણે અંતે બેલેન્સ કરવાનું છે, તો આખું સમીકરણ બેલેન્સ છે. એવી રીતના બેઝિક ઓક્સાઇડ કોને કહેવાય? કે જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને બેઝના ગુણધર્મ ધરાવે તો તેને બેઝિક ઓક્સાઇડ તરીકે ઓળખી શકે. તે જ આપણે લિટમસ પત્રની આરથી આપણે શીખ્યું. જો પોતે ભૂરું લિટમસ પત્ર લાલ બનાવે તો એસિડિક ગુણધર્મ ધરાવે, જો લાલ લિટમસ પત્ર ભૂરું બનાવે તો બેઝિકતાનો ગુણધર્મ ધરાવે છે. એનું પણ આપણે જોઈએ સોડિયમ ઓક્સાઇડ Na2O 2 કેવી રીતના અહીંયા +1 વીજભાર છે, અહીંયા -2 વીજભાર છે. આમાં ઓક્સિજન ઉપર -2 વીજભાર છે, એ અહીંયા પગમાં આવ્યા છે. આપણે આગળ શીખી ગયા. આ સોડિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરો તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH નું જલીય દ્રાવણ બને છે, જેની આપણે લિટમસ પત્ર દ્વારા, યુનિવર્સલ ઇન્ડિકેટર દ્વારા અથવા pH મીટર દ્વારા પણ આપણે કરી અને બેઝિક ઓક્સાઇડનો આપણે પ્રવૃત્તિ કરી શકીએ છીએ. ઉભય ગુણધર્મી એટલે શું? ઉભય આપણે કહીએ કે દેડકો ઉભય ગુણધર્મી લક્ષણ ધરાવે છે કે જે ઓક્સાઇડ જે છે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે તો તેને ઉભયગુણી ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. કે એસિડ પણ પ્રાપ્ત કરે અને બેઝિક પણ પ્રાપ્ત કરે. તેવા બે છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ Al2O3 અને ઝિંક ઓક્સાઇડ. આ બંને જે તત્વો છે ઓક્સાઇડ છે એ ઉભય ગુણધર્મી છે, એસિડ અને બેઝ બંનેના ગુણધર્મ ધરાવે છે. એમાં મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક, લેડની હવાની હાજરીમાં પ્રક્રિયા કરો તો ઓક્સાઇડ બને છે અને એ ઓક્સાઇડ શું કરે છે કે એની જે તત્વોની આજુબાજુ રક્ષણાત્મક આવરણ બનાવી દે છે. તેથી તેનાથી શું થઈ જાય કે સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ છે. લોખંડ અને લોખંડના વેરને આપણે સળગાવો, લોખંડને સળગાવવા જોઈએ તો વહેલા ના સળગે, પણ લોખંડનો વેર યાની કે ભૂકાને સળગાવો તો એ ઝડપથી સળગશે અને પ્રવાહીમાં રૂપાંતર થશે, જ્યારે લોખંડને આપણે વાર લાગે. કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો તો કોપર ઓક્સાઇડ પ્રાપ્ત થાય છે અને આને પણ આપણે સમીકરણને બેલેન્સ કે Cu2O અહીંયા આપણે સગુણક સ્વરૂપે 2 લખીએ તો અહીંયા 2 લખી શકાય. આમ કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો તો કોપર ઓક્સાઇડ પ્રાપ્ત થાય છે. અને સોનું અને ચાંદી એ હવા સાથે પણ પ્રક્રિયા નથી કરતા અને પાણી સાથે પણ પ્રક્રિયા નથી કરતા.
બરોબર છે. એટલે એને બંનેનો સમાવેશ નિષ્ક્રિય ધાતુ ઉમદા ધાતુ તરીકે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અધાતુના ભૌતિક ગુણધર્મ અને પ્રવૃત્તિનો અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આના આધારે જે પીડીએફ ફાઇલ છે એ ટૂંકા પણ તમને વેરાયટી જોવા મળશે કે એક જ પ્રશ્નને જવાબ એક જ હોય, પ્રશ્નને વિવિધ રીતે પૂછી શકાય છે. દરેક પ્રવૃત્તિમાંથી ટૂંકા પ્રશ્ન કેવી રીતના પૂછી શકાય છે એનો પણ તમારે ગહન અભ્યાસ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આટલું.